तो नवसारी जिल्ला में पण तलाटीनी परीक्षा माटे वहीवटी तंत्र सज्ज छे। नवसारी जिल्ला में कुल 60 केन्द्रोना 701 वर्गखंड में परीक्षा लेवानुं आयोजन करायुं छे। नवसारी जिल्ला में 21,000 थी वधु उम्मीदवारो परीक्षा आपशे। परीक्षा केन्द्रों पर 66 जेटला सीसीटीवी ऑब्जर्वरनी चापती नजर रहेशे। जिल्ला वहीवटी तंत्रे तमाम तैयारीओने आखरी ओप आपी दीधो छे। तो सुरेन्द्रनगरना सोका अने जुगार नेटवर्क झड़पायू, जेमा पोलीस पण विवादमां आवी। जुगारनी रेडमां संचालके एसओजी पर आक्षेपो कर्या। पोलीसे जुगार संचालकोने मार मार्यो। आ अंगेना सीसीटीवी फूटेज पण सामे आव्या। एटलुं ज नहीं, कोन्स्टेबले एसओजी पोलीसने करेला मेसेजना स्क्रीनशॉट पण सामे आव्या, जेमां रेड थशे अने एलर्ट थवा जेवा शब्दोनो उल्लेख करवामां आव्यो। त्यारे फरी पोलीस विवादमां आवी छे। पोलीसना तमाम मेसेज संचालके वायरल कर्या छे। साथ साथ जुगारधाम चलावा प्रति महीने 12 लाख आपता होवानुं पण जणाव्युं हतुं। तो आ विषय वधु माहिती माटे जोडાયા છે સંવાદદાતા ફૈઝલ। ફૈઝલ, શું વધુ વિગત છે? જી ચોક્કસ, થી વાત કરવામાં આવે તો જે સૌકા ગામે ઝડપાયેલું જુગારધામનું નેટવર્ક છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ ચર્ચામાં આવી છે। ખાસ કરીને જે જુગાર સંચાલક છે તેના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે દર મહિને પોલીસને 12 લાખ જેટલો હપ્તો આપવામાં આવતો હતો। આ અંગે પુરાવાઓ પણ રજૂ કરવામાં આવ્યા છે, જે પોલીસ દ્વારા સ્ક્રીનશોટ માં જે વાતચીત કરવામાં આવી હતી તેના સ્ક્રીનશોટ પણ રજૂ કરવામાં આવ્યા છે। ત્યારે આ મામલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ ફરી એક વખત ચર્ચામાં આવી છે। ખાસ કરીને સુરેન્દ્રનગર એસઓજી પોલીસના જે કોન્સ્ટેબલ છે તેમના દ્વારા કરવામાં આવેલા મેસેજના સ્ક્રીનશોટ વાયરલ કરવામાં આવતા આ મામલે પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી જવા પામ્યો છે। જો કે આ મામલે ઉચ્ચતર કક્ષાના અધિકારીઓ દ્વારા તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે અને કોના નેજા હેઠળ જે આ સૌકા ગામે જુગાર ચાલતો હતો તે અંગેની તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે। જી જી, આભાર માહિતી આપવા માટે। સુરેન્દ્રનગરના સોકા ગામે જુગાર નેટવર્ક ઝડપાયું। જુગારની રેડમાં સંચાલકે એસઓજી પર આક્ષેપ કર્યો હતો। પોલીસે જુગાર સંચાલકને માર માર્યા બાદ સીસીટીવી કેમેરામાં કથળેલી હાલતમાં જોવા મળ્યા, તેમજ એસઓજી પોલીસને કોન્સ્ટેબલે કરેલા મેસેજના સ્ક્રીનશોટ પણ સામે આવ્યા, જેમાં રેડ થશે અને એલર્ટ થવા જેવા શબ્દોનો ઉલ્લેખ કરવામાં આવ્યો। ત્યાં ફરી પોલીસ વિવાદમાં આવી। પોલીસના તમામ મેસેજ સંચાલકે વાયરલ કર્યા, સાથે સાથે જુગારધામ ચલાવવા પ્રતિ મહિને 12 લાખ આપતા હોવાનું પણ જણાવ્યું હતું। નાની ઉંમરના યુવાઓમાં હાર્ટ એટેકથી મોતના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે। રાજકોટમાં વધુ 2 જણાનું હાર્ટ એટેકથી મોત નિપજ્યું। રામાપીર ચોકડી પાસે ભોજન લેતી સમયે હાર્ટ એટેક આવતા 40 વર્ષીય ભીખાભાઈ પ્રજાપતિ નામના યુવકનું મૃત્યુ થયું, તો મોવડી ચોકડી પાસે રહેતી 32 વર્ષીય યુવતીનું કપડાં ધોતી વખતે હાર્ટ એટેક આવતા મોત થયું।